નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? આજે મારી એક નવી પિક્ચરનું મુહૂર્ત થયું, તું અધૂરી વાર્તાનો છેડો. બહુ સરસ મજાનું પિક્ચર, એની વાર્તા બહુ સરસ છે, કોન્સેપ્ટ બહુ સરસ છે અને પિક્ચરમાં અમારા નમસ્કાર મિત્રો, તો આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર એટલે કે વિક્રમ ઠાકોર એક જોરદાર ફિલ્મ લઈને આવી રહ્યા છે. તો મિત્રો આ ફિલ્મનું નામ છે તું અધૂરી વાર્તાનો છેડો. તો વિક્રમ ઠાકોરની આ ફિલ્મમાં તમને વિક્રમ ઠાકોર સાથે નેહા સુથાર જોવા મળશે. તો મિત્રો આ સિવાય ફિલ્મમાં તમને પ્રકાશ મંડોલિયા પણ જોવા મળશે, ગુજ્જુલાલ ગુરુ પણ જોવા મળશે અને બીજા અન્ય કલાકારો પણ જોવા મળશે. તો મિત્રો આ ફિલ્મ એ આઠમના તહેવાર ઉપર રિલીઝ થવાની છે અને આ ફિલ્મનું ડાયરેક્શન એ અનુ પટેલ કરી રહ્યા છે. તો આ ફિલ્મ ટૂંક જ સમયમાં એટલે કે આઠમના તહેવારમાં આપણા સિનેમાઘરોમાં જોવા મળશે. તો વિક્રમ ઠાકોર પણ આ ફિલ્મ વિશે કંઈક બોલ્યા હતા, તો તેનો વિડીયો પણ તમે અહીંયા જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? આજે મારી એક નવી પિક્ચરનું મુહૂર્ત થયું, તું અધૂરી વાર્તાનો છેડો. બહુ સરસ મજાનું પિક્ચર, એની વાર્તા બહુ સરસ છે, કોન્સેપ્ટ બહુ સરસ છે અને પિક્ચરમાં અમારા કેમેરામેન અન્નુભાઈ પટેલ પોતે ડિરેક્શન કરી રહ્યા છે અને અમારા પ્રોડ્યુસર આ પછી બીજો પેલા રાજુભાઈ પટેલ પ્રોડ્યુસર છે અમારા. બધા સાથે મળીને પોતે છે અમારા ભાઈ કોમેડિયન ગુજ્જુલાલ ગુરુ પણ છે, નેહા સુથાર, પાર્થભાઈ પણ છે, ભાઈ અમારા જીગાભાઈ પણ છે અને વીજુડી પણ છે. એટલે બહુ સરસ મજાનું આ પિક્ચરમાં કોમેડી પણ બહુ સરસ છે, એક્શન છે, ડ્રામા છે. તો 7મ 8મે આ પિક્ચર રિલીઝ કરવા જઈ રહ્યા છીએ, તો દરેકને વિનંતી ચોક્કસ આ પિક્ચર જોજો. જય માતાજી. જય માતાજી.